Therefore, there is danger. So, that is very sensible and willing. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રીય નેતાઓના ગુજરાતમાં ધામા. આવતીકાલે ગુજરાત પ્રવાસે આવશે રક્ષાપ્રધાન રાજનાથસિંહ. અમદાવાદ, ખેડા અને ભાવનગર બેઠક પર ચૂંટણી પ્રચાર કરશે તેવી વિગતો મળી રહી છે. અમદાવાદમાં પત્રકાર પરિષદ યોજ્યા બાદ સંમેલનમાં હાજરી આપશે. અમદાવાદમાં આયોજિત કરાયું છે ઉત્તર ભારતીય સંમેલન, ત્યારબાદ ખેડા અને શિહોરમાં યોજશે રાજનાથસિંહ સભા તેવી વિગતો મળી રહી છે. સંવાદદાતા રોનક વર્મા વધુ વિગત આપી રહ્યા છે. રોનક, પૂરી વિગત. હર પળ મનાવો કેસરી તહેવાર. વિમલ બોલો, જવાન કેસરી. જીના, લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી જે છે તે એક્શન મોડમાં આવી છે અને ગુજરાતમાં પ્રચંડ પ્રચારની જે રીત છે તે શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે વિધાનસભા ચૂંટણીમાં પણ જે પ્રકારે જોયું હતું કે એક સાથે રાજ્યના અનેક અનેક સ્થળો ઉપર કેન્દ્રીય નેતાઓની ફોજ ઉતરી હતી અને તે જ પ્રકારે હવે ધીરે ધીરે ગુજરાતમાં આ પ્રકારનું આયોજન સતત આગળ વધી રહ્યું છે, જેમાં આવતીકાલે કેન્દ્રીય જે રક્ષા પ્રધાન છે રાજનાથસિંહ તેઓ ગુજરાત મુલાકાતે આવશે અને રાજ્યની 3 લોકસભામાં તેઓ પોતે જશે. આ ઉપરાંત અમદાવાદમાં તેઓ એક પત્રકાર પરિષદ યોજશે અને તાજેતરમાં ચૂંટણી સંબંધિત જે પણ વાતો છે તે લોકોની વચ્ચે મૂકશે. આ ઉપરાંત 1 વાગ્યાની આસપાસ વસ્ત્રાલમાં આયોજિત ભાષાભાષી સંમેલનમાં તેઓ પહોંચશે અને ત્યાં હાજર લોકોને સંબોધન કરશે. ત્યારબાદ તેઓ આગળનો જે કાર્યક્રમ છે તેમાં પહોંચશે અને ખેડામાં પણ આ જ પ્રકારે તેઓ જાહેર સભા સંબોધશે અને ખેડાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ તેઓ ભાવનગરના શિહોર ખાતે પહોંચશે કે જ્યાં આગળ પણ સ્થાનિક જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમના માટે મત માંગશે. આમ આવતીકાલે દિવસભર કેન્દ્રીય રક્ષાપ્રધાન જે રાજનાથસિંહ છે તે ગુજરાત પ્રવાસે રહેશે. બેકો રોનક, તો જે રીતે સંમેલનમાં હાજરી તો આપશે પરંતુ સાથે સાથે ચૂંટણી પ્રચાર પણ કરશે. અમદાવાદ, ખેડા અને ભાવનગર બેઠક માટે ચૂંટણી પ્રચાર કરશે, પત્રકાર પરિષદ યોજ્યા બાદ સંમેલનમાં હાજરી આપશે.